નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે મીઠા ઘૂઘરા બનાવીશું. તો તેમાં જોશે આપણને 1 કપ મેંદો, 1 કપ રવો, 1 કપ ઘી જે મેં રવો શેકવા માટે લીધું છે, અડધો કપ ઘી જે મેં મોણ દેવા માટે લીધું છે, 1 કપ દળેલી ખાંડ, અડધો કપ ચૂકું ટોપરું, 1 કપ માવો, 50 ગ્રામ ડ્રાયફ્રૂટ જેમાં દ્રાક્ષ, બદામ અને કાજુ લીધા છે, 1 ચમચી ઇલાયચી અને જાયફળનો પાવડર. અમે એક બાઉલ લીધું છે, તેમાં આપણે લોટ નાખી દઈશું. લોટ મેં પહેલેથી સાળી લીધો છે. તેમાં આપણે થોડું ઘીનું મોણ નાખી દઈશું. થોડુંક મોણ નાખતું જાવું અને લોટ મિક્સ કરતો જાઓ. તો આ રીતે મુઠ્ઠીમાં વળે એટલું આપણે મોણ નાખવાનું છે. હવે આપણે થોડુંક પાણી નાખી અને લોટ બાંધવાનો છે. આ રીતનો આપણે લોટ બાંધવાનો છે. હવે આપણે આને થોડીક વાર ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધી આપણે રવો શેકી લઈએ. તો અહીંયા નોનસ્ટિક કડાઈ લઈ ગેસ શરૂ કરી ગેસ ધીમો રાખવાનો છે. તેમાં આપણે ઘી નાખી દઈશું. તો ઘી ગરમ થાય એટલે આપણે તેમાં 1 કપ રવો નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. આપણને રવો શેકતા 10 થી 15 મિનિટ લાગે છે. આ રીતે આપણો રવો ફૂલવા લાગ્યો છે એટલે આપણો થોડોક રવો શેકાઈ ગયો છે. હવે આ સમયે આપણે તેમાં માવો નાખી દઈશું અને 5 મિનિટ માટે શેકાવા દઈશું. તો આ રીતે બધો માવો અને રવો મિક્સ થઈ ગયો છે અને આપણો માવો અને રવો સરસ શેકાઈ ગયો છે. હવે આપણે તેમાં ટોપરાનું સીણ નાખી દઈશું, ડ્રાયફ્રૂટ નાખી દઈશું, એલચી અને જાયફળનો પાવડર નાખી અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને પછી દળેલી ખાંડ નાખી દઈશું. આ રીતે મિક્સ કરી અને પાછી થોડીક ખાંડ નાખી દઈશું. તો આપણો લોટ અને સરસ થઈ ગયો છે. હવે આપણે તેમાંથી નાના લુવા બનાવી લેશું. આ રીતે આપણે બધા લુવા બનાવી લેશું. તો આ રીતે મેં બધા લુવા બનાવી લીધા છે. તો આ રીતે મેં એક લુવો લીધો છે. હવે આપણે તેની પૂરી બનાવી દઈશું. આ રીતે ઢીલું વચ્ચેથી રાખવાનું છે અને તેમાં આપણે મસાલો ભરી દઈશું. અને ફરતી કિનારી આપણે પાણી લગાવી દઈશું.
આ રીતે આપણે ફિટ કરી દેવાનો છે. તો આ રીતે આપણા બધા ઘૂઘરા બની ગયા છે. હવે મેં અહીંયા ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણે જોઈ લેશું કે તેલ ગરમ થઈ ગયું કે નહીં. તો મેં અહીંયા જરીક લોટ નાખ્યો છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે તેમાં ઘૂઘરા નાખી દઈશું. તેલ વધારે ગરમ નથી થવા દેવાનું. આ રીતે આપણે વચ્ચે વચ્ચે ફેરવતા જઈશું. તો ધીમે ધીમે આપણા ઘૂઘરા ગોલ્ડન કલરના થવા માંડ્યા છે. તો આ રીતે આપણા ઘૂઘરા તળાય એટલે આપણે એક બાઉલમાં કાઢી લેશું. આ જ રીતે આપણે બધા ઘૂઘરા તળી લેવાના છે. ગેસ ધીમો રાખવાનો છે. તો આ રીતે મેં બધા ઘૂઘરા તળી લીધા છે. તો મિત્રો તૈયાર છે આપણા મીઠા ઘૂઘરા, જે આપણે દિવાળી પર બનાવીએ છીએ.